માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? મજામાં જશો। હું છું જી આપણા અજય ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તો આજના વ્લોગમાં આપણે જઈ રહ્યા છીએ વાંકાનેરના એક સુપ્રસિદ્ધ સ્થળ ઉપર આપણે જઈ રહ્યા છીએ। તમે વાંકાનેરની આસપાસ રહેતા હશો તો આ વિસ્તાર તમે જોયેલો જ હશે, અને તમે આ વિસ્તાર ન જોયેલો હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણે આજે જઈ રહ્યા છીએ તે વિસ્તાર ઉપર, અને તમને આગળ વિડીયોમાં દેખાડીશ। તો વિડીયો સ્ટાર્ટ કરીએ। લેટ્સ ગો, આપણે નીકળીએ છીએ વાંકાનેર જવા માટે।
મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. અમારો વ્લોગ પસંદ આવ્યો તો અમારી ચેનલને લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.